શૂન્ય તમે જ પૂછે વિચારો, મહેનત પાછળ બબ્બે બાહુ, કિસ્મત પાછળ હથેલી. લીલી સૂકી છે શૂન્ય, ચૈતન્યનું પ્રમાણ, કબરોના ભાગ્યમાં કોઈ માઠું વરસ નથી. શૂન્ય જલાવીને મેં જોયું છે. આ શબ્દ પાલનપુરની ઓળખ છે. પાલનપુર એટલે ગઝલનું કાશી. તેના મુખ્ય બે સ્તંભ છે, એક શૂન્ય પાલનપુરી અને બીજા મુસાફિર પાલનપુરી. પાલનપુરના નવાબ ઇકબાલ મોહમ્મદ ખાનજી જ્યારે ડીસા ખાતે હરિનિવાસમાં હતા ત્યારે શૂન્ય પાલનપુરી એમના સાથીદાર તરીકે સાથે રહેતા હતા. તો ત્યારે નવાબ સાહેબે એમને કીધું હતું કે પાલનપુરમાં એવી કોઈ વિભૂતિ નથી પાકી કે જે પાલનપુરનું નામ રોશન કરે. ત્યારે પિતાજીએ મનમાં નક્કી કર્યું કે હવેથી જે પણ હું ઉપનામ લખું એની પાછળ પાલનપુરી શબ્દ લખીશ. એટલે એમણે લખ્યું, નામ નહીં પણ ઠામનું બંધન, શૂન્ય થયો તો પણ પાલનપુરી. એમની ગઝલો માત્ર પુસ્તકોમાં નહીં પણ દિગ્ગજ ગાયકોના કંઠે પણ આખા દુનિયાભરમાં ગુંજી છે. બધા નામનો નાશ છે કિંતુ અમર નામ છે શૂન્ય મારું. ફના થઈને પણ હું અમર રહેવાનો નહીં થાય મુજ નામની પાયમાલી. શબ્દોની આ કલાકારીને સલામ. તમારી લાગણીઓને કંડારવા મહાકાળી જ્વેલર્સ હવે પાલનપુરમાં.